નમસ્તે મિત્રો, આજના વિડીયોમાં હવામાનમાં પલટો, નવું લો પ્રેશર, અતિ ભારે વરસાદ, લો પ્રેશરની અસર અને ક્યાં વરસાદ પડશે તેના વિશે વાત કરીશું। તો મિત્રો, આપને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, સાથે તમારા ખેડૂત મિત્રોને શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો। તો મિત્રો, બંગાળની ખાડીનું લો પ્રેશર ગુજરાત રાજ્ય પર આવી ચૂક્યું છે। તો લો પ્રેશર સિસ્ટમને અરબી સમુદ્રના ભેજવાળા પવનો અને અનુકૂળ વાતાવરણ મળતા કારણે ગુજરાતના 251 તાલુકામાંથી 155 તાલુકામાં છેલ્લા 24 કલાકમાં વરસાદી વાતાવરણ જોવા મળ્યું છે। ગુજરાતના ઘણા એવા જિલ્લાઓ છે જેમાં 2 ઇંચથી વધારે વરસાદ નોંધાઈ ચૂક્યો છે। સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત સાથે ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં મોડી રાત્રિ સુધી સારો વરસાદ પડી ચૂક્યો છે। આગળ મિત્રો જોઈએ તો ગુજરાતના 70% ભાગોમાં વરસાદ। તો લો પ્રેશર સિસ્ટમને કારણે છેલ્લા 3 દિવસથી ગુજરાતના જુદા જુદા વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે। જોકે એક અપડેટ મુજબ ગુજરાતના 70% વિસ્તારોમાં ઝાપટાથી લઈને ભારે તો કઈક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ નોંધાઈ ચૂક્યો છે। હવે બાકી રહેલા 30% વિસ્તારોમાં ખાસ કરીને પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં બાકી છે, જેમાં પણ આજે રાત્રે કાલ સુધીમાં વરસાદ ચાલુ થઈ જશે। ગુજરાત કોઈ પણ ખેડૂતોએ મૂંઝાવાની જરૂર નથી। જેટલા પણ વિસ્તારોમાં બાકી છે એમાં પણ 2 તારીખ સુધીમાં વરસાદ પડવાની પૂરી શક્યતાઓ છે। આગળ 7 સપ્ટેમ્બર નવી લો પ્રેશર સિસ્ટમ તો ખાનગી સંસ્થા સ્કાયમેટના જણાવ્યા અનુસાર 7 સપ્ટેમ્બરના રોજ ફરીથી બંગાળની ખાડીમાં એક નવી લો પ્રેશર સિસ્ટમ સક્રિય થશે। જે લો પ્રેશર સિસ્ટમ હાલમાં લો પ્રેશર સિસ્ટમ છે તેની કરતાં થોડી વધારે મજબૂત હોઈ શકે છે તેવું માનવામાં આવી રહ્યું છે। 7 સપ્ટેમ્બરના રોજ તૈયાર થતા લો પ્રેશર સિસ્ટમની અસર પણ ગુજરાતમાં જોવા મળશે અને હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 10 તારીખ સુધી ગુજરાતમાં વરસાદ પડી શકે છે। ત્યારે અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ગુજરાત રાજ્યમાં 13 થી 14 સપ્ટેમ્બર સુધી વરસાદી વાતાવરણ ચાલુ રહેશે અને સારો વરસાદ જોવા મળશે।